हाय फ्रेंड्स, वेलकम टू रूपल्स टेस्टी ट्रीट। आज આપણે આપણું ટ્રેડિશનલ ગુજરાતી ફરસાણ પાત્રા બનાવીશું। ચલો ફટાફટ રેસીપી જોઈએ। આખા વિડીયોમાં અમે ઘણી ટિપ્સ અને ટ્રિક્સ બતાવી છે, તો વિડીયો ચોક્કસથી પૂરો જોજો। અત્યારે આપણે પાત્રા બનાવવા માટે અળવીના પાન લીધા છે, જે આવા મીડિયમ લેવાના। એકદમ વધારે મોટા હશે તો સરખા નહીં બને ને એકદમ નાના હશે તો બહુ ટાઈમ લાગશે, તો મીડિયમ પાન લીધા છે। હવે પાન લેતી વખતે શું જોવાનું કે આ દાંડી જે છે, જે એની સ્ટેમ છે તે પર્પલ કલરની હોવી જોઈએ, ગ્રીન કલરની ના હોવી જોઈએ। ગ્રીન કલરના પાન લઈએ છીએ તો ગળામાં ખરાશ લાગે છે, તો આપણે પાન લેતી વખતે આ બાબતનું ધ્યાન રાખશું। આ બધા પાનને મેં 3-4 વખત ધોઈ લીધા છે અને ટોટલી સરખા સાફ કરી લીધા છે। હવે આપણે આને લૂછી લઈએ। ફ્રેન્ડ્સ, આ પાનને જો આપણે કોરા નહીં કરીએ તો આની ઉપર લોટ ઇવન સ્પ્રેડ નહીં થાય અને આપણા પાત્રા સરખા નહીં બને। તેથી આપણે આ બધા પાનને આવી રીતે કોઈ પણ કપડાથી, કોટનના કોઈ પણ કપડાથી, કિચન ટોવેલથી લૂછી લેવાનું અને પૂરું કોરું કરી દેવાનું બધી સાઈડથી। આવી રીતે બધા પાંદડા આપણા કોરા થઈ જવા જોઈએ। આપણે આવી રીતે બધા પાનને લૂછી લઈશું। ફ્રેન્ડ્સ, અત્યારે મેં બધા પાનને લૂછી અને 3 સાઇઝમાં ડિવાઈડ કરી દીધા છે। આ નાનું અને જે મીડિયમ પાન છે તે જ્યારે આપણે રોલ બનાવીશું ત્યારે આ મોટા પાનની અંદર ગોઠવીશું, જેથી આપણા રોલ સરસ વળે। અત્યારે મેં ગ્રામમાં 200 ગ્રામ જેટલા પાન લીધા છે, 15 નંગ જેટલા પાન થયા છે અને આટલા પાનમાંથી આપણે જે પાંદડા બનાવશું તે આપણે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકશું। હવે સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ આવે છે, જે છે આ નસ એટલે કે સ્ટેમને કાઢવાનું। આ 3 સ્ટેમ હોય છે તે બહુ જ જાડી હોય છે, તેથી આપણે એને કાઢવી પડશે, નહીં તો આપણે રોલ નહીં બનાવી શકીએ। આપણે આ જે ભાગ છે ત્યાંથી આવી રીતે પકડી અને એને કાઢવાની શરૂ કરવાની, હળવા હાથે કાઢવાની। થોડું પાન ફાટી જાય તોય ચિંતા નહીં કરવાની, કારણ કે આપણો લોટ ત્યાં આવી જ જવાનો છે। આવી રીતે આપણે ધીરે ધીરે એની નસ કાઢી લેવાની। હવે જે આ સાઈડની નસ છે તેને પણ આપણે આવી રીતે ધીરે ધીરે કાઢી લેવાની। અહીંયા એજ સુધી આપણે કાઢી લીધી છે। હવે અહીંની નસ છે તેને પણ આપણે કાઢી લઈએ। આપણે આ મેઇન સ્ટેમ તો ફ્રેન્ડ્સ કાઢી લીધી, પરંતુ હજી આ થોડી નાની નાની છે। જ્યારે આપણે વાળશું ત્યારે ઘણીવાર ત્યાંથી ક્રેક થઈ જાય, તો એના માટે હું એક રસ્તો કહું। આવી રીતે કોઈ પણ વેલણ લઈ અને હળવા હાથે તેને વણી લેવાનું એકવાર, જેથી તે નસ છે તેમાંથી પાણી નીકળી જશે અને તે સોફ્ટ થઈ જશે, તો આપણને વાળતી વખતે તકલીફ નહીં પડે। આવી રીતે હળવા હાથે આપણે ફેરવી લઈશું, જેથી જો તમે આ રોલ કરશો તો પાન સરસ રોલ થઈ જશે। ફ્રેન્ડ્સ, હવે બેટર બનાવવાની શરૂઆત કરીએ છીએ। તેને માટે સૌથી પહેલાં આપણે આ ગોળ પલાળી લઈએ। અત્યારે મેં દેશી ગોળ લીધો છે ને સમારીને લીધો છે, તો ઢીલો છે, તો હું અત્યારે પલાળી દઈશ, તો જ્યારે બેટર બનાવું છે ત્યાં સુધી તે સરખો પલળી જશે। ત્યારે પલાળશું તો થોડી વાર લાગશે। અને જો તમારો ગોળ હાર્ડ હોય તો તમારે થોડું ગરમ પાણી નાખવાનું, જેથી તમારો ગોળ પણ સરસ રીતે ઓગળી અને મેલ્ટ થઈ જશે અને સરસ પાણી બની જશે। આપણે બેટરમાં ગળપણ માટે ગોળ ઉમેરવાના છીએ, આપણે અત્યારે ખાંડનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે સૌથી પહેલાં આ પ્રોસિજર કરી લીધી। હવે આપણે આને સાઈડ પર રાખીએ છીએ। અત્યારે બેટરમાં ખટાશ તરીકે આપણે આંબલી ઉમેરી છે। આ આંબલીને મેં 2 થી 3 કલાક પહેલાં પલાળી દીધી હતી। હવે આપણે તેને ગાળી લઈએ। જો તમારી પાસે ખજૂર આંબલી અને ગોળની ચટણી તૈયાર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો। ફ્રેન્ડ્સ, અળવીના પાનમાં પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો, તેથી બેટર જેટલું ટેસ્ટી બનશે તેટલો તેનો સ્વાદ ખૂબ સરસ લાગશે। તેથી આપણે ગોળ અને આંબલી બંને સરખા પ્રમાણમાં ઉમેરીએ છીએ। હવે આપણે જે ગોળ પલાળ્યો હતો તે પાણી પણ તૈયાર થઈ ગયું છે, તેને ગાળી લઈએ, કારણ કે ઘણીવાર ગોળમાં કાકરીનું પ્રમાણ હોય છે, તેથી આપણે ગાળીને યુઝ કરશું। 2 મરચાં અને 1 ઇંચ આદુની પેસ્ટ કરી લઈએ। અત્યારે આ 2 કપ ચણાનો લોટ લઉં છું। હવે તેની અંદર આ 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરું છું। આનાથી થોડા ક્રિસ્પી પાત્રા બને છે। આ 3 ચમચી જેટલો જુવારનો લોટ ઉમેરું છું। જુવારના લોટથી ફ્રેન્ડ્સ પાંદડા એકદમ ખાવામાં સોફ્ટ બનશે। હવે આદુ ને મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી। હવે અડધી ચમચી જેટલો અજમો એડ કરું છું હાથેથી મસળીને, જેથી ચણાનો લોટ સરખી રીતે ડાયજેસ્ટ થઈ જાય। આ 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરું છું। આ મરી પાવડર ઉમેરું છું, જેનાથી આપણને પાન સરખી રીતે ડાયજેસ્ટ થાય। તેની અંદર 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરીએ છીએ। આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીએ છીએ। લીલા મરચાંની તીખાશ છે જ ફ્રેન્ડ્સ, આપણે ખાલી કલર માટે નાખ્યું છે। આ 1/2 ચમચી જેટલી હળદર અને આ 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખું છું। આ 1 ચમચી ગરમ મસાલો નાખું છું અને આ 3/4 ચમચી જેટલું મીઠું ઉમેરું છું। તમે તમારા સ્વાદ પ્રમાણે પણ લઈ શકશો। હવે તેની અંદર આ 1/4 કપ આંબલીનો જે પલ્પ બનાવ્યો તે ઉમેરું છું।
ફ્રેન્ડ્સ, આમાં તમે આંબલી ન ખાતા હોય તો તમે લીંબુની ખટાશ પણ લઈ શકશો. અત્યારે હું ગોળનું પાણી ઉમેરું છું જે આપણે બનાવ્યું તે. આ 1/4 ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરું છું. તમે તમારી 2 ચપટી ભરીને પણ લઈ શકશો. હવે આની અંદર આ 2 ચમચી મોટી જેટલું તેલ ગરમ કરીને નાખ્યું છે. આ ગરમ તેલ ઉમેરું છું. આ તેલ ગરમ છે જેથી આપણા પાંદડા સરસ બને, સોફ્ટ. હવે આ બધું આપણે મિક્સ કરીએ. પછી આપણે જોઈશે તો પાણી એડ કરીશું કારણ કે આપણે ગોળનું પાણી પણ નાખ્યું છે. ફ્રેન્ડ્સ, તમને મારા આવા અવનવા વિડીયોઝ પસંદ આવતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો જેથી મારી નવી રેસિપીઝના વિડીયો તમને તરત મળે. હવે આપણે આમાં પાણી ઉમેરીએ છીએ જરૂર પ્રમાણે. આપણે આનું ભજીયા જેવું બેટર નથી બનાવવાનું ઢીલું, આપણે થોડું થીક બેટર બનાવવાનું છે. આપણું બેટર હવે બની જવા જ આવ્યું છે. આપણે થોડા જ પાણીની જરૂર છે. થોડું પાણી નાખીએ. અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું ફ્રેન્ડ્સ પાણી એડ કર્યું છે ધીરે ધીરે કરીને. અને આપણા બેટરનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે અને બધા મસાલા પણ એકદમ સરસ ભળી ગયા છે. અને આપણે આની આવી કન્સિસ્ટન્સી રાખશું આપણે જેથી પાન પર સરસ રીતે સ્પ્રેડ કરી શકીએ. જો આ બહુ ઢીલું હશે ને તો પાનમાંથી બહાર નીકળી જશે. અત્યારે આ પ્રોપર છે. હવે આ લોટને આપણે આ પાંદડા પર સ્પ્રેડ કરીએ. આવી રીતે આપણે હાથેથી ઇક્વલ બધી સાઈડ લગાડી દઈશું. બહુ વધારે જાડું લેયર નથી કરવાનું ફ્રેન્ડ્સ કારણ કે આપણે ઉપર હજી બીજા પાનમાં પણ લેયર આવશે. એટલે આપણે મીડિયમ પતલું જેવું લેયર લગાડીએ છીએ. તમને હાથેથી ન ફાવે તો તમે કોઈ પણ સ્પેચ્યુલાથી પણ લગાડી શકો છો. બધી સાઈડ આપણે લગાડશું લોટને. ચોપિંગ બોર્ડ પર કે થાળી પર કે તમે પ્લેટફોર્મ પર સાફ કરીને પણ આ પાન પાથરીને લગાડી શકશો. અત્યારે આપણે તમે જોઈ શકો છો કે મીડિયમ થીક બેટર લગાડ્યું છે. ફ્રેન્ડ્સ, લોટ આપણે આ ખરબચડી બાજુ એટલે કે જ્યાં નસો છે તે સાઈડ લગાડવાનો છે. આ સાઈડ નથી લગાડવાનો છે કે જે સાઈડ લીસી છે. હવે આની ઉપર આપણે બીજું પાન એરેન્જ કરવાનું છે તો તેની માટે અમે મીડિયમ સાઇઝનું પાન લીધું છે. હવે એરેન્જ કઈ રીતે કરવાનું, અત્યારે આ વી વાળો પોર્શન અહીંયા છે અને પોઇન્ટેડ ભાગ અહીંયા છે. હવે આપણે તેનું રિવર્સ કરશું એટલે કે પોઇન્ટેડ ભાગ આપણે અહીંયા મૂકશું અને જે વી વાળો પોર્શન છે તે આપણે અહીંયા મૂકશું. આવી રીતે આપણે પાનને ગોઠવવાનું છે અને પછી એની ઉપર આપણે ફરીથી લોટ લગાવીશું. આવી રીતે આપણે પાન એરેન્જ કરશું ફ્રેન્ડ્સ તો તેનું જ્યારે આપણે રોલ બનાવીશું ને ત્યારે તે સરખી રીતે રોલ બનશે. એટલા માટે આપણે આવી રીતે એરેન્જ કરીએ છીએ. હજી આપણે આની ઉપર ત્રીજું મીડિયમ પાન મૂકીએ છીએ. તે હવે આની રિવર્સ કરવાનું. અહીંયા પોઇન્ટેડ ભાગ છે તો હવે અહીંયા વી વાળો ભાગ ગોઠવીશું અને અહીંયા નીચેની સાઈડે પોઇન્ટેડ ભાગ ગોઠવીશું. એની ઉપર પણ આપણે આવી રીતે ઇક્વલી લોટ લગાડી દઈશું. હવે આપણે આની ઉપર આ નાનું પાન સેટ કરીએ છીએ. હવે આપણો લોટ લાગી ગયો છે. હવે આપણે આ પહેલાં 2 સાઇડ્સ છે તેને આવી રીતે અંદર લઈ લઈએ અને તેની પર પણ આ થોડો લોટ લગાવી દઈએ. ફ્રેન્ડ્સ, આ લોટ છે ને તે ગ્લુનું કામ કરે છે જે પાંદડાને સ્ટીક કરશે. હવે આ 2 સાઇડ્સથી આપણે વાળીએ જેથી આપણો લોટ છે તે બહાર નહીં આવી જાય. હવે તેના પર પણ આપણે થોડો લોટ લગાવી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે પાત્રા તો હંમેશા બહારથી લાવીને જ ખાઈએ છીએ પરંતુ ઘરે બનાવશું તો આપણા ટેસ્ટના બનશે. હવે આપણે આનો ટાઈટ રોલ વાળતા જઈએ. આપણો રોલ એકદમ સરસ રીતે વળી ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ જે ભાગ છે તેને પણ આવી રીતે અંદર લઈ લઈએ છીએ અને તેના પર પણ થોડો લોટ લગાડી દઈએ છીએ અને પછી આપણે આ રોલને પૂરો બંધ કરીએ છીએ. આપણો રોલ એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે આવી રીતે બધા રોલ બનાવી લઈએ. હવે આપણા બધા રોલ બનીને રેડી છે. આપણે થોડો લોટ એને ઉપર પણ આવી રીતે સ્પ્રેડ કરી દઈશું જેથી ત્યાં પણ સરસ ટેસ્ટ આવે. બહુ વધારે નથી લગાડવાનો, થોડો આપણે સ્પ્રેડ કરીએ છીએ. હવે આ બધા ઉપર આપણે લોટ અત્યારે લગાડી દીધો છે. હવે આ સ્ટીમરની પ્લેટ લીધી છે તેને આવી રીતે આપણે બ્રશથી ઓઇલથી ગ્રીસ કરી લઈએ જેથી તેમાં પાંદડા ચોટી ના જાય બનતી વખતે. હવે આ રોલને આપણે આમાં ગોઠવીએ છીએ. હવે આ સ્ટીમરમાં પાણી આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે આમાં ડીશ મૂકીએ છીએ અને પાંદડાને 20-25 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. હવે આપણે 15-20 મિનિટ થઈ ગઈ છે તો આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણે પાંદડા ચડી ગયા છે કે નહીં તે ચેક કરવા માટે આવી કોઈ ટૂથપીક અથવા તો ચપ્પુની મદદથી આપણે આવી રીતે અંદર નાખી છેક સુધી અને જોવાનું. જો ક્લિયર આવે અને આપણા હાથમાં લોટ ના ચોટે તો આપણા પાંદડા બનીને રેડી છે. હવે આપણે પાંદડાને પૂરા ઠંડા થવા દેશું. અત્યારે ને અત્યારે કટ નહીં કરીએ નહીં તો તૂટી જશે. થોડા ઠંડા થશે પછી આપણે કરશું. હવે આપણો રોલ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને કટ કરીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આપણા રોલ કેટલા સરસ બન્યા છે અંદરથી. હવે આપણે પાત્રાનો વઘાર કરીએ છીએ જેને માટે આ એક પેન લીધું છે અને ગેસ ચાલુ કરીએ છીએ. મીડિયમ ટુ સ્લો તાપ રાખીએ છીએ.
આપણે અહીંયા 2 ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરું છું. આ 1 થી 1.5 ચમચી જેટલા સફેદ તલ ઉમેરું છું. હવે આપણે આને રાઈ ફૂટે ત્યાં સુધી થવા દઈએ વઘારને. ફ્રેન્ડ્સ, તમે રોલ કટ કર્યા પછી જોઈ શકો છો કે પાંદડામાં સરસ લેયર્સ પણ થયા છે અને લોટ પણ એકદમ પ્રમાણસર છે, બિલકુલ વધારે નથી. તો આપણા પાંદડા એકદમ સરસ બન્યા છે. હવે આપણી રાઈ અહીંયા ફૂટી રહી છે ને અવાજ પણ આવી રહ્યો છે. તો હવે આપણે તેની અંદર આ લીમડાના 6-7 પાન નાખીએ છીએ. આ 1/4 ચમચી જેટલી હિંગ એડ કરું છું. તમને અહીંયા લીલા મરચાં નાખવા હોય તો તમે સમારીને નાખી શકો છો. હવે આપણે આની અંદર આ એક પાંદડા ગોઠવીએ છીએ. હવે આપણે આને એકદમ સ્લો ફ્લેમ પર થોડા ક્રિસ્પી કરીએ. હવે આપણે આને બીજી સાઈડ પલટાવીએ છીએ. આપણે બંને સાઈડથી તેને ક્રિસ્પી થવા દેવાના છે. આપણે બધા પાનને અત્યારે રોલને ઉથલાવી લીધા છે. હવે બીજી સાઈડ થવા દઈએ. હવે આપણા પાંદડા રેડી થઈ ગયા છે. આપણે તેને સર્વ કરીએ.